માર્કેટ્સની અપડેટ સાથે તો સૌથી પહેલાં જોઈએ કે ખાસ કરીને જે અપડેટ આવતી દેખાઈ રહી છે યુએસ માર્કેટ માટે ઓવરઓલ જે સેશન રહ્યું હતું ઇન્ડાઇસિસ પર નજર કરી લઈએ તો તમે જોઈ રહ્યા છો કે અત્યારે આપણે S&Pમાં લગભગ ફ્લેટ ક્લોઝિંગ જોયું હતું શુક્રવારના સેશનની વાત કરી રહ્યા છીએ ત્યારે ડાઉ જોન્સ અને નાસ્ડેક બંને જગ્યાએ એક મજબૂતી સાથેનું આપણને ક્લોઝિંગ જોવા મળ્યું હતું પરંતુ એટલી મજબૂતી જે અત્યાર સુધી આપણે યુએસ માર્કેટમાં જોતા આવ્યા છે એટલી હતી નહીં. કારણોની વાત કરીએ તો એક મિશ્ર સેશન રહ્યું હતું. એક મુખ્ય કારણ જે આવતું દેખાઈ રહ્યું છે એ ફેડ અધિકારીઓ દ્વારા જે સ્ટેટમેન્ટ આવતા દેખાઈ રહ્યા છે તો ફેડ ઓફિશિયલ્સ જ્યારે કોઈ પણ સ્ટેટમેન્ટ આપે છે તો માર્કેટ તરત જ એના પર રિએક્ટ કરતું દેખાય છે અને જ્હોન વિલિયમ્સ જેઓ ફેડ અધિકારી છે એમનું માનવું છે કે હાલ જે આપણે એક રેટ કટની વાત કરી રહ્યા છીએ તો એની હાલ વાત કરવી યોગ્ય નથી. હવે આ જ એક કારણ છે કે જેને કારણે ગ્લોબલ માર્કેટ અને ભારતીય બજારમાં પણ આટલું એક આપણને કહી શકાય કે મજબૂતી સાથે અને એક મહત્વનું કારણ હતું પરંતુ આ સ્ટેટમેન્ટ આવ્યા બાદ ઘટાડો આવ્યો છે અને યુએસની 10 વર્ષની બોન્ડ ડીલ જોઈએ તો 4% નીચે યથાવત રહી છે તો એ હજુ એક પોઝિટિવ ફેક્ટર આપણે ગણી શકીએ. સતત ત્રીજા દિવસે 10 વર્ષની બોન્ડ ડીલ આપણને 4%ની નીચે રહેતી દેખાઈ રહી છે તો એ ફ્રન્ટ પર એક પોઝિટિવ આપણને ન્યૂઝ આવતા દેખાઈ રહ્યા છે. તો યુએસ બોન્ડ ડીલ પર નજર કરી લઈએ. 30 વર્ષની બોન્ડ ડીલ 4.03% પર પહોંચતી દેખાઈ રહી છે. 10 વર્ષની બોન્ડ ડીલ જે આપણે વાત કરી 4%થી નીચે 3.91% પર અત્યારે છે એટલે એક ખાસું પોઝિટિવ ફેક્ટર હજી આપણે ગણી શકીએ છીએ. ફેડ અધિકારીના જે નિવેદન છે જેને કારણે શુક્રવારે યુએસના માર્કેટમાં એક મિક્સર ક્લોઝિંગ જોવા મળ્યું. જ્હોન વિલિયમ્સ એમના નિવેદન તરફ નજર કરી લે શું સ્ટેટમેન્ટ એમના દ્વારાથી આવ્યું છે. એમનું માનવું છે કે દરોમાં કાપની હાલ કોઈ જરૂર નથી અને હાલમાં જો કાપની વાત કરીએ આપણે એ પણ યોગ્ય નથી. સાથે જ એમનું માનવું છે કે મોંઘવારી દર હજુ પણ લક્ષ્ય કરતાં વધારે છે અને મોંઘવારી દર 2% પર લાવવા માટે પ્રતિબદ્ધ છીએ એવું પણ એમનું માનવું છે. ત્યારબાદ જરૂર પડવા પર વ્યાજ દરો વધી પણ શકે છે કારણ કે આ એક નિવેદન બાદ પણ માર્કેટ ખાસું થોડું એક ચિંતામાં હતું અને ન્યૂયોર્ક ફેડરલ રિઝર્વના પ્રેસિડેન્ટ છે જ્હોન વિલિયમ્સ એમના દ્વારા આ સ્ટેટમેન્ટ આવ્યું છે તો એ પણ ખાસ મહત્વનું છે. તો જે ફેડના 2 અધિકારીઓ દ્વારા સ્ટેટમેન્ટ આવ્યા છે આવો હવે એ સાંભળીએ કે એમના નિવેદનમાં શું ખાસ હતું કે જેને લીધે આપણને ગ્લોબલ માર્કેટમાં શુક્રવારે ખાસ કરીને આપણે જોઈએ કે એમના તરફથી શું અપડેટ આવતી દેખાઈ રહી છે. સાંભળીએ એમના નિવેદન. First of all, we aren't really talking about rate cuts right now. We're very focused on the question in front of us, which, as Chair Powell said, the question is, have we gotten monetary policy to a sufficiently restrictive stance in order to ensure that inflation comes back down to 2%? That's the question in front of us. That's what we've been really thinking about for the past 5 months, and I think we'll be continuing to think about for some time. So that's the topic of discussion for the committee. That's the decision we made to hold the Fed funds target where it is. The discussion really at the FOMC right now is about, do we have monetary policy today in the right place and not speculating on what will happen at some point in the future. Still a highly uncertain situation, both in terms of inflation, in terms of the progress of the economy. So right now, I think the base case, at least I'll speak from my own view, the base case is looking, pretty good. Inflation is coming down. The economy remains strong. Unemployment is low. And so when you think about have we gotten policy to the kind of appropriate place, it's looking like we are at or near that in terms of sufficiently restrictive. But things can change. One thing we've learned even over the past year is that the data can move in surprising ways. We need to be ready to move to tighten policy further. તો આગળ જોઈએ જેપી મોર્ગનના ચીફ યુએસ ઇકોનોમિસ્ટ મિશેલ ફિરોલી એમના તરફથી પણ યુએસ ઇકોનોમી અને ફેડને લઈને જે સંકેતો મળતા દેખાઈ રહ્યા છે એના પર વાત કરી આવો જોઈએ. I think you'd have a pretty significant deterioration in the economy, unlike I don't think what any of us are expecting to get to a March cut. That said, clearly second half cuts are not just what the median dot portrays, but a vast majority of the committee is looking for a number of cuts this year. So I don't think the idea that cutting in next year. I think June will be appropriate because we'll probably have core PC inflation running by about 2.5% by then, which is, I think, close enough to what the Fed's looking for to start to, as Chair Powell said, dial back some of the restraint. However, if we stall in this progress in inflation that Stephanie mentioned earlier in the second half of this year, then that could push that timing out. But we think June is probably a good placeholder for now.